તો આ ખૂબ સરસ કોર્સ નામાનિષ્ઠા પ્રભુ જે ઇસ્કોન રાધા ગોવિંદા મંદિર ઇસ્કોનના પ્રમુખ છે અને ત્યાંથી ચલાવી રહ્યા છે અને આપણા માટે ખૂબ સરસ ફ્રી કોર્સ લઈને આવ્યા છે આપણા માટે અને આપણે આનો જરૂરથી લાભ લઈશું. 18 દિવસ તમે બધા આપણી સાથે જોડાયેલા રહેજો તો ખૂબ સરસ આનંદ આવશે. તો આ અભ્યાસક્રમ જે છે આપણે આજે શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન છે એ ભગવાનના વિગ્રહ છે, એમના ચરણોમાં ભગવાનના ચરણોમાં વંદન કરી અને આપણે શરૂઆત કરીશું. અને બાજુમાં શીલા પ્રભુપાદ આચાર્ય ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય એમના ચરણોમાં પણ વંદન કરી અને આપણે શરૂઆત કરીએ. તો આ જે મંદિર છે એ ઇસ્કોન મેંગલોર કર્ણાટકમાં સ્થિત છે અને ત્યાંના નામાનિષ્ઠા પ્રભુ જે છે એ પ્રમુખ છે અને બીટેક આઈઆઈટી કાનપુરથી એમને ત્યાંથી અભ્યાસ કરેલો છે, પણ એ અભ્યાસને છોડી અને તેઓ આ કોર્સ ચલાવી રહ્યા છે અને કૃષ્ણ ભક્તિનું આ જે સાયન્સ છે એ ફેલાવવામાં ખૂબ મોટો એમનો ફાળો રહ્યો છે અત્યાર સુધી. તો આ જે આપણો કોર્સ જે છે એ 18 દિવસનો રહેશે. રોજ 1 કલાકનો આપણો વર્ગ રહેશે. એક દિવસે એક પ્રકરણ લેવામાં આવશે અને આપણે આ પ્રકરણના મુખ્ય પાસાઓ આપણે આ અધ્યાયમાં કવર કરવામાં આવશે, કેમ કે જે ભગવદ્ ગીતાના જે 700 શ્લોકો છે તો આપણે એને ભગવદ્ ગીતાને સમજવામાં આપણે જેને કહેવાય ને કે જીવન ઓછા પડે એવું છે, પણ આપણે અહીંયા સમયના પ્રમાણે આપણે જવાનું છે તો મુખ્ય શ્લોકો અને મુખ્ય પાસાઓને આપણે કવર કરવામાં આવશે આ ક્લાસમાં. અને વર્ગ પછી તમને કદાચ ન સમજાયું હોય, તમારી કોઈ ક્વાયરીઝ હોય તો એ લેવામાં પણ આવશે અને દૈનિક ક્વિઝ રહેશે. ક્વિઝના તમારે ભરવાની રહેશે. ક્વિઝ ભરવી ખૂબ સહેલી છે અને આજકાલ બધા સિનિયર સિટીઝન્સ પણ આ બધું કરી રહ્યા છે, ટેકનિકલ જે ક્વિઝ ભરવાનું ને બધું તો બહુ ઈઝી છે. તમે બધા જરૂરથી ભરજો. અને આ રીતે આપણા જે ક્લાસ ચાલી રહ્યા છે એનું યુટ્યુબ ચેનલ ઉપર પણ પ્રસારણ થાય છે, ફેસબુક પર ઇવન મંદિરના જે પ્રોગ્રામો હોય છે એ યુટ્યુબ ફેસબુક ઉપર એની બધી માહિતી પણ મળતી રહેતી હોય છે. તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરજો ચેનલને. અને આ રીતે દૈનિક ક્વિઝ ભરવાની રહેશે. પુસ્તકોની તમારી પાસે ભગવદ્ ગીતાનું પુસ્તક ન હોય તો તમે ઓનલાઈન ખરીદી પણ કરી શકો છો અને તમારી આજુબાજુમાં ઇસ્કોન મંદિર હોય તો ત્યાંથી પણ લઈ શકો છો. તો જરૂરથી ગીતા આપણે એક સંકલ્પ પણ આજે લઈશું. વર્ગ પછી આપણે આ સવાલો અને જવાબનું આપણે કંઈક તમારી ક્વાયરીઝ હશે તો એ પણ આપણે સમજીશું. આ રીતે જે કોર્સ છે એની તમારે જે ભગવદ્ ગીતાને મંગાવવું હોય ઓનલાઈન તો એની સાથે આ રીતે આવે છે ભગવદ્ ગીતા અને એ પછી આ બુક્સ અને ભગવાનના વિગ્રહનો એક ફોટો અને એ રીતે આવતું હોય છે. આઈ થિંક 600 કે એટલામાં તમે ઓનલાઈન ખરીદી પણ કરી શકો છો. અને કોર્સ પછી આ રીતે તમે જે ક્વિઝ 18 દિવસની ભરશો એ પછી તમને આ સર્ટિફિકેટ આપવામાં આવશે. એક પ્રકરણ આપણે જે દિવસે પ્રકરણ પૂરું કરીએ એ દિવસે પછી તમારે ક્વિઝ ભરવાની રહેશે. એ ક્વિઝનો માટેનો મેસેજ જે છે એ ગ્રુપમાં આવતો રહેશે અને તમારે ક્વિઝ ભરવાની રહેશે. 18 દિવસની ક્વિઝ પૂરી કરશો એ પછી તમને આવી રીતે આ સર્ટિફિકેટ આપવામાં આવે છે. આપણે જીવનમાં ઘણા એવા આપણા ભૌતિક જગતમાં આપણે ઘણા અચીવ કર્યા હશે સર્ટિફિકેટ્સ, પણ આ આપણે આધ્યાત્મિક જ્ઞાન લેવા જઈ રહ્યા છીએ અને આધ્યાત્મિકતાનું આ જે આપણને સર્ટિફિકેટ મળે એ ખૂબ જરૂરી છે. આપણી સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસમાં આપણે એક જેને કહેવાય ને કે ભગવદ્ ગીતાનું જ્ઞાનમાં આપણે આ ઊંડા ઉતરીએ છીએ એનું આ સર્ટિફિકેટ તો જરૂરથી લેવાની કોશિશ કરજો બધા. અને આ મુશ્કેલી કોઈ આ ક્વિઝ ભરવામાં કે એમાં આવી નથી કોઈને, અને જ્યારે મુશ્કેલી કદાચ આવશે તો પણ આપણા એડમિનને જે આપણા ગ્રુપમાં બધા કો-હોસ્ટ ને જે પણ એડમિન બધા સેવાઓ આપી રહ્યા છે તો એ તમારી ક્વાયરીઝ અને મુશ્કેલીઓને જરૂરથી પૂરી કરવા માટે તત્પર રહેશે. અને આ કોર્સ કરવામાં એવું નથી કે કોઈ મુશ્કેલી કે કોઈ સંસ્કૃત ન આવડતું હોય તો આપણે કરી શકીએ ન કરી શકીએ એવું કોઈ પ્રોબ્લેમ નથી થતો. આપણે ધીરે ધીરે સમજતા રહીશું અને આ કોર્સ કરવા માટે હંમેશા તમે
મેસેજ કરી શકો છો. ગ્રુપમાં કોઈ પણ ક્વાયરીઝ હોય તો એડમિનનો સંપર્ક કરી શકો છો વિના સંકોચે. અને અમે એવી આશા રાખીશું તમારી પાસે કે 18 દિવસ તમને જરૂરથી આપણે ભેગા થઈ અને આ જ્ઞાનનું ચર્ચા કરીશું તો તમને જરૂરથી આનંદ આવશે. અને આ ઝૂમ યુટ્યુબ નિયમિતપણે તમે હાજરી આપો છો એના માટે આજે પણ તમે દ્રઢ નિશ્ચયથી બધા જોડાયેલા છો એના માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર છે. શ્લોક યાદ રાખવા કે સંસ્કૃત આવડવું એ જરૂરી નથી ભગવદ્ ગીતાને સમજવા માટે. અને આ જે ભગવદ્ ગીતા છે પ્રભુપાદની ભગવદ્ ગીતા ઉપરથી આ શ્લોક આ જે જ્ઞાન આપણે લેવા જઈ રહ્યા છીએ ભગવદ્ ગીતા પ્રભુપાદ જે ઇસ્કોનના સંસ્થાપક છે એમની ભગવદ્ ગીતા ઉપરથી આપણે આ કોર્સ ડિઝાઇન કરવામાં આવ્યો છે. ખૂબ સરસ ડિઝાઇન કરવામાં આવ્યો છે. અને પ્રભુપાદે એમની ભગવદ્ ગીતામાં સંસ્કૃતના શ્લોકો અને સંસ્કૃતના શ્લોકોના જે ઉચ્ચારણ હોય એના જે એક એક ઉચ્ચારનો અર્થ સમજાવી અને એનો નાનકડો અનુવાદ આપ્યો છે. ને એ પછી ભગવાન શું કહેવા માંગે છે એનો આખો ભાવાર્થ આપ્યા છે. અને ખૂબ સરસ રીતે ભગવદ્ ગીતા પ્રભુપાદે કેપ્સ્યુલ ભગવદ્ ગીતા આપણને આપીને ગયા છે. એ આપણા માટે મોટું સદભાગ્ય છે. તો તમે જરૂરથી આપણે આ જ્ઞાન લેવા માટે જઈ રહ્યા છીએ. અને તો આ આપણે આજે એક સંકલ્પ લેવાનો છે આપણે બધાએ. તો એ સંકલ્પમાં હું અહીંયાથી બોલીશ અને આપણા એડમિન જે છે તેજસ પ્રભુ એ રિપીટ કરશે. તો આપણે આઈ થિંક બધા આપણે અનમ્યુટ કરીને બોલશું તો થોડું જરા કેવો થઈ જશે. તો આપણે સંકલ્પ આજનો શરૂઆત કરીએ. હરે કૃષ્ણ. તેજસ પ્રભુ. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી. જી. તો હું સંકલ્પ બોલું છું, તમે આપણે રિપીટ કરશું બધા. અને બધા પોતપોતાની જગ્યાએથી આ સંકલ્પને રિપીટ કરશો. હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદા અને શ્રીલ પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. ઓકે, ખૂબ સરસ. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. જય કૃષ્ણ. મારો પરિચય હું આપું તો મારું નામ સીમા સોની છે. હું એક હાઉસવાઈફ છું અને 2 દીકરીઓની મમ્મી છું. કૃષ્ણની ભક્ત છું. તમારા બધાનું સ્વાગત છે. આપણા જે એડમિન છે અમરીશ પટેલ પ્રભુ અને તેજસ મેવાડા પ્રભુનો પરિચય આપશો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મારું નામ અમરીશ છે. હું પોતે તારાપુર, આણંદ જિલ્લાના તારાપુર ગામમાં રહું છું. બરાબર. અને છેલ્લા 2 વર્ષથી હું લગભગ આની અંદર ઓનલાઈન જે કોરોના વખતે કોર્સીસ ચાલુ થયા ત્યારથી હું જોડાયેલો છું. અને ડેલી L1 એટલે જે લેવલ 1 તમે લોકો જે જોઈન કરી રહ્યા છો એ તો અમે રિપીટ કરતા જઈએ છીએ. એ સિવાય L2 એટલે કે લેવલ 2 આના કરતા ઉપરનું પ્રી ભક્તિ શાસ્ત્રી છે. એના પછી ભક્તિ સદાચાર, બધા અલગ અલગ ડિઝાઇન કર્યા છે સરસ એવા કોર્સીસ. તો L5 સુધી કે તમે PhD કરો એટલે સુધીનું તમને આની અંદર જાણવાને જોવા મળશે. તમારી આધ્યાત્મિક પ્રગતિ આમાં થતી રહેશે. એટલે 18 દિવસ તમે પૂરા જોડાયેલા રહો અને ક્યાંય પણ અટકો તો વિના સંકોચે 24/7 અમારો સંપર્ક તમે કરી શકો છો. ગ્રુપમાં નંબર અમારો છે જ. બરાબર. જી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ અમરીશ પ્રભુ. હરે કૃષ્ણ. તેજસ મેવાડા પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. ઓકે, બિઝી લાગે છે. તો આપણે શરૂઆત કરીએ. જસ્ટ મિનિટ, હું એક ફાઇલ શેર કરી દઉં.
તો આપણો આ જે કોર્સ છે ઇસ્કોન બેંગલુરુ ભગવદ્ ગીતાને સમજો 18 દિવસમાં આપણા શીલા પ્રભુપાદ જે ઇસ્કોનના સંસ્થાપક છે એમની ભગવદ્ ગીતા ઉપરથી આપણે આ ડિઝાઇન કરવામાં આવ્યું છે અને આ જ્ઞાન જે આપણે લેવા જઈ રહ્યા છે એ આ ભગવદ્ ગીતા શીલા પ્રભુપાદની ભગવદ્ ગીતા ઉપરથી આપણે આ જ્ઞાનની છણાવટ જે છે એ સમજીશું. તો તમને બધાને શું લાગે છે ભગવદ્ ગીતા શું છે? હરે કૃષ્ણ. કોણ કહેશે? હરે કૃષ્ણ. ભગવદ્ ગીતા શું છે? જે ચેટમાં લખી શકતા હોય ને એ બધા ચેટમાં પણ લખી શકે છે અને ઝૂમમાં એક માઇક તમને ઉપર એક આવશે સાઇન, એના ઉપર તમારે અનમ્યુટ કરી અને બોલવાનું પણ રહેશે અને પછી તમારે અનમ્યુટ કરી નાખવાનું રહેશે. હરે કૃષ્ણ. ભગવદ્ ગીતા શું છે? જી આપેલો સંદેશ અને સમજણ. યસ, ખૂબ સરસ મહેશ પ્રભુ. ઓકે, બીજા હરે કોઈને? કૃષ્ણ માતાજી. જી એક મનુષ્યને કેવું જીવન જીવવું જોઈએ એ જી દર્શાવે છે ભગવદ્ ગીતા. યસ, ખૂબ સરસ કમલ પ્રભુ. ઓકે, કંચન માતાજી રેઝ કર્યો છે હેન્ડ. ઓકે, બોલો માતાજી. માતાજી, ભગવદ ગીતા છે એક ગંગા સમાન છે, જેમને ગંગામાં જેવી રીતે આપણે ડૂબકી દઈને પવિત્ર બની શકીએ છીએ એવી રીતે ભગવદ ગીતાનું જ્ઞાન લઈને પણ આપણે ખૂબ જ પવિત્ર બની શકીએ છીએ. હા, ખૂબ સરસ માતાજી. ઓકે, ખૂબ સરસ. યસ, બીજા કોઈને કઈ કેવું છે? ભગવદ ગીતા શું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જી બોલો માતાજી. ભગવદ ગીતા તો હું તો માનું છું ખુદ કૃષ્ણ ભગવાન જ છે. હા, ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો છે. યસ, જ્યોતિ માતાજી. યસ, બોલો. હરે કૃષ્ણ. ભગવાનના મુખેથી ગાયેલું ગીત અર્જુનને ભગવાન સંવાદ કરે છે. જી જી, ખૂબ સરસ. તરલ પંડ્યા પ્રભુનો હેન્ડ રેઝ છે. યસ પ્રભુ. માતાજી, મહાકાવ્ય છે ભગવદ ગીતા. હા, ખૂબ સરસ, બરાબર છે. તમારા બધાનું જે તમે બોલ્યા છો એ ખરેખર ભગવદ ગીતા માટે તો ગમે તેટલું બોલીએ એટલું ઓછું છે. યસ, ઓકે, ચાલો તો આપણે જીવન જીવવાનો માર્ગ કંદર પ્રભુએ લખ્યું છે, તરલ પંડ્યા પ્રભુએ લખ્યું છે, મહાકાવ્ય છે. યસ, બધાનો ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ. તો ભગવદ ગીતા ભગવાન ખૂબ સરસ આપણને આ જ્ઞાન આપી રહ્યા છે અને આપણે લેવા જઈ રહ્યા છે. આપણે બહુ ભાગ્યશાળી છીએ. ભગવાનની કૃપા છે કે જ્યારે જો ભગવદ ગીતાને સમજવાની જ્યારે ઈચ્છા થાય ને ત્યારે એમ સમજવાનું કે આપણે આધ્યાત્મિક પ્રગતિ કરી રહ્યા છીએ. હા, આપણું ચર્નિંગ જે છે ચાલુ થઈ ગયું છે. હા, તો આ ઇસ્કોનના સ્થાપક આચાર્ય પરમ પૂજ્ય શ્રી એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદના ઉપદેશોના આધારે તો આદિ શંકરાચાર્ય આપણે આ ગીતાનું મહાત્મ્ય જોવા જઈ રહ્યા છે. આદિ શંકરાચાર્યજીએ ગીતાનું ખૂબ સરસ મહાત્મ્ય સમજાવ્યું છે. હા, તો આપણે આ મહાત્માને આપણે પહેલા જોઈશું. તો આદિ શંકરાચાર્યજી છે, આપણે તમને બધાને ખબર છે કે બહુ મોટા આચાર્ય થઈ ગયા. તો એમને આ ગીતાનું મહાત્મ્ય વર્ણવેલું છે. તો પહેલો શ્લોક છે, ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠેત પ્રયતઃ પુમાન વિષ્ણુપાદમ અવાપ્નોતિ ભય શોકાદિવર્જિતઃ. ભગવદ ગીતા દૈવી સાહિત્ય છે. જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. જો કેટલું મોટું સ્ટેટમેન્ટ આપી દીધું છે ભગવદ ગીતા માટે શંકરાચાર્યજીએ. કેટલું કે જે તેને ધ્યાનથી વાંચે છે ને નિયમોનું પાલન કરે છે એ ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. આજકાલ આપણે જીવનમાં કેટલા બધા ભયમાં જીવતા હોઈએ છીએ. તો ભગવદ ગીતા જે છે એ મેન્યુઅલ છે આપણું. જીવન જીવવાની ચાવી, એમના પ્રશ્નોના ઉત્તરો આપણને ભગવદ ગીતામાંથી મળી શકે છે.
ગીતાધ્યયનશીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ હિ પાપાની પૂર્વજન્મ કૃતાની ચ. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. જો આ બીજું સ્ટેટમેન્ટ આપ્યું છે શંકરાચાર્યજીએ, જે ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે અને ભગવાનની કૃપાથી, આ બહુ મહત્વનો શબ્દ છે, ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. આપણે ખૂબ સરસ અધ્યાય બાય અધ્યાય આપણે સમજતા જઈશું ભગવદ્ ગીતા કેવી રીતે આપણા જીવનમાં, જેને કહેવાય ને કે ચેન્જ લાવે છે. મલિને મોચનમ પુંસા જલ સ્નાનમ દિને દિને સુકૃદિત્વા મૃત સ્નાનમ સંસાર મલનાશનમ. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે, મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગા જલમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવનની મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. જો આપણે ગંગાજલમાં, આપણે ઘણીવાર આપણે જોયું છે, અત્યારે પણ આપણે ગંગામાં સ્નાન કરવા જઈએ છીએ. કેમ કે પાપોથી આપણી મુક્તિ થાય. તો ગંગાજળ સાથે આ ભગવદ્ ગીતાને સરખાવવામાં આવી છે. ગંગાનું જળ જે છે ખૂબ મહત્વનું છે. આધ્યાત્મિક જગતમાંથી આવેલા છે ગંગાજી, અને અવતરણ થયેલા છે પૃથ્વી ઉપર. તો એનું ખૂબ મહત્વ છે. આધ્યાત્મિક જગતમાંથી જે પણ આવે છે ભગવાન ની, ગંગાજીનું આખું ભાગવતમાં ખૂબ સરસ વર્ણન છે. આધ્યાત્મિક જગતમાંથી આવેલા છે એટલે એ દિવ્ય છે. તો આ ગંગાજળની સાથે સરખાવવામાં આવી છે ભગવદ્ ગીતાને. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યૌ શાસ્ત્ર વિસ્તરૈ યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્મા દ્વિની સુતા. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવચિત છે. તો આપણી પાસે અત્યારે શાસ્ત્રો, ગ્રંથો, આપણી કેટલું બધું છે. ઉપનિષદો, 108 ઉપનિષદ, 18 પુરાણો, પછી ઘણા બધા આપણી પાસે શાસ્ત્રો ને ગ્રંથો છે. પણ એ આ કળિયુગમાં આપણને એટલો બધો વાંચવાનો સમય નથી. પરંતુ આદિ શંકરાચાર્યજી શું કહે છે કે ખાલી આપણે ધ્યાનથી અને ખંતથી જો ખાલી ભગવદ્ ગીતા વાંચીશું તો એ વૈદિક ગ્રંથોનો સાર આપી દીધો છે ભગવાને આખી ભગવદ્ ગીતામાં. તો આપણે ડે બાય ડે આ જ્ઞાનની ને સમજવાની કોશિશ કરશું ખૂબ ખંતથી અને ધૈર્યથી. ભારતામૃત સર્વસ્વમ વિષ્ણુ વક્ત્રા દ્વિની શ્રુતમ ગીતા ગંગોદકમ પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય. ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને તે ભગવાન શ્રી કૃષ્ણ મૂળ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. તો ખૂબ જેને કહેવાય ને કે ગંગાનું પાણી પીવે એને તો મુક્તિ પ્રાપ્ત થઈ જાય છે, પરંતુ આ ભગવદ્ ગીતાનું જે અમૃત પીશે એનું તો આદિ શંકરાચાર્યજી કહે છે કે શું કહી શકાય એમ. કે અને અહીંયા જો પુનર્જન્મ ન વિદ્યતે, પુનર્જન્મ ન વિદ્યતે એટલે પુનર્જન્મ થતો નથી. આપણે આ જન્મ મરણના ચક્રમાંથી છૂટી જઈએ છીએ. ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈએ અને એના ભગવાને જે કહેલું છે એનું અનુસરણ કરીએ તો આપણે આ પુનર્જન્મ ન વિદ્યતે, જન્મ મરણના ચક્રમાંથી છૂટી જઈએ છીએ. તો આપણે આ પણ જાણીશું કે ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાને કેમ આપ્યું, શેના માટે આપ્યું, આપણે કોણ છીએ, આપણે ક્યાંથી આવ્યા છીએ. તો આ બધું આપણે ડે બાય ડે આપણે જાણતા રહીશું. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદના પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતા મૃતમ મહત. આ ગીતોપનિષદ ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદનો સાર છે, ગાય જેવી છે અને ગ્વાલબાલ તરીકે ઓળખાતા ભગવાન કૃષ્ણ આ ગાયને દૂધ પીવડાવે છે. અર્જુન એક વાછરડા જેવો છે અને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃત પીનારા છે. અહીંયા અર્જુનજીને એક વાછરડા જેવો ગણ્યા છે અને ભગવાન કૃષ્ણ જે છે અર્જુનને દૂધ પીવડાવી રહ્યા છે. આ અમૃત સમાન દૂધ એટલે કે અમૃત સમાન આ જ્ઞાન જે છે અર્જુનજીને આપી રહ્યા છે. તો અર્જુનજીએ છે ને આપણા બધાનું પ્રતિનિધિત્વ કર્યું છે. આપણે તો ત્યારે નહોતા,
હા, પણ અર્જુનજીએ જીવાત્માઓનું પ્રતિનિધિત્વ કર્યું છે રણ મેદાનમાં. તો આપણે આ પણ ધીરે ધીરે આપણે બધું સમજીશું આ જ્ઞાનને. ખૂબ સરસ. એક શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ એકો દેવો દેવકી પુત્ર એવ એકો મંત્રસ્તસ્ય નામાની યાની કર્માપેકમ તસ્ય દેવસ્ય સેવા. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ. ભગવદ્ ગીતા સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક મંત્ર, એક પ્રાર્થના, તેના નામનો જાપ કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક જ કાર્ય હોવું જોઈએ, પ્રભુની સેવા. તો આજના યુગમાં એક જ શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ, એક વલણ હોવું જોઈએ. આજકાલ આપણે જોઈ રહ્યા છીએ કે અલગ અલગ ધર્મો, અલગ અલગ જાતિ ભેદો, કેમ ભગવાને શું કહ્યું છે આના માટે ભગવદ્ ગીતામાં, એ પણ આપણે સમજીશું. કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. આપણને બધાને ખબર છે. તો આપણે આજનો તો પહેલો અધ્યાય છે. ભગવદ્ ગીતાના બીજા અધ્યાયથી ભગવાન કોણ છે, ભગવાન વિશે પણ આપણે જાણીશું. તો ખૂબ સરસ આ અધ્યાય ગીતાનું જે અમૃત જે છે એ આપણે લેવા જઈ રહ્યા છીએ, આધ્યાત્મિક જ્ઞાન લેવા જઈ રહ્યા છીએ. આપણે આ એમેઝોન ઉપર જેને કહેવાય ને કે તમે ઓનલાઈન શોપિંગ કરતા હોય કે કંઈ હોય તો તમે કેટલું બધું ધ્યાન રાખતા હોય છે કે આપણે આ કઈ બ્રાન્ડનું છે. ઇવન આપણે સપોઝ આ ગૃહિણી હોય તો આપણે અમૂલ બટર કે કંઈ પણ આપણે કંઈ બી લેવા જઈએ તો આપણે કેટલું બધી સર્ચ કરતા હોય છે એના વિશે. તો આપણે આ તો આધ્યાત્મિક જ્ઞાન લેવા જઈ રહ્યા છીએ, તો એના વિશે પણ આપણે જાણવું જરૂરી છે કે આપણે આ જ્ઞાન જે છે ક્યાંથી લઈ રહ્યા છીએ, કઈ પરંપરામાંથી આવેલું છે. તો આ બધું જરૂરી છે જાણવું. તો એવા આપણા શ્રીલા પ્રભુપાદ, એમના ચરણોમાં ખૂબ વંદન કરી અને આપણે આગળ વધીએ. તો શ્રીલા પ્રભુપાદ જે છે એ ખૂબ નાના હતા. એમના ઘરમાં પહેલેથી જ ભક્તિનું વાતાવરણ હતું શરૂઆતથી જ. અને નાનપણથી જે ભક્ત, જેને કહેવાય ને કે કૃષ્ણમાં બહુ, જેને કહેવાય કે એમની સાથે બહુ એટેચ હતા. ભક્તિનું વાતાવરણ ઘરમાં મળતું હોય એટલે. અને એમના પિતાએ એમને નાનપણમાં એમની માટે એક, જેને કહેવાય ને, એમના પિતાજીને એમને કહ્યું કે મને ભગવાનને ફેરવવા છે, એટલે કે મને રથ બનાવી, એમના પિતાજીએ એમને રથ બનાવી આપેલો. અને એ રથમાં બેસાડી અને ભગવાનને એમને શેરીમાં ફેરવ્યા હતા. અને એ પછી આઈ થિંક રથયાત્રાનો જે કોન્સેપ્ટ જે છે એ પછી આવેલો છે. અને જેમ જેમ મોટા થતા ગયા અને એ પછી એકવાર એવું થયું કે એમના મિત્રની સાથે પ્રભુપાદ એમના ગુરુ ને મળવા માટે ગયા. એમના ગુરુનું નામ છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. આજે અહીંયા બેઠા છે, બીજા ફોટોમાં આપણે દેખાઈ રહ્યા છે. તો એ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ ને મળવા માટે જાય છે એમના મિત્રની સાથે. તો ત્યારે એમના સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે પ્રભુપાદના ગુરુ છે, તો એમને પહેલા જે પ્રભુપાદને જોઈ અને એવો આદેશ આપી દીધો કે આ જે ભક્તિનું સાયન્સ જે છે એ તું પશ્ચિમી દેશોમાં ફેલાવ. અને એમનું ઇંગ્લિશ બહુ સારું હતું, એમનું અંગ્રેજી ખૂબ જ સારું હતું એ વખત. અને ત્યારે તો એમને આદેશ આપ્યો એમના ગુરુએ, અને એમના આદેશને એમને માથે ચડાવ્યો. એ પછી તો એ ગૃહસ્થી હતા એ, અને ઘણા વખત પછી એમને સંન્યાસ પણ લીધો. એ ગુરુનો આદેશ એક, જેને કહેવાય ને કે મનના ખૂણે ધરબાયેલો હતો. અને ત્યારે અમુક વર્ષો સંન્યાસ જ્યારે છોડ્યું, ઘર બાર છોડી અને સંન્યાસ લીધો, ત્યારે વૃંદાવનમાં રહ્યા છે પ્રભુપાદ થોડો ટાઈમ. અને વૃંદાવનમાં થોડો ટાઈમ રહ્યા પછી એ અમેરિકાની વાત પકડે છે. એક, જેને કહેવાય ને કે મનના ખૂણે એક ગુરુનો આદેશ હતો કે મારે ગુરુના આદેશને પાળવાનો છે, તો એના માટે થઈ હવે અમેરિકા જવા માટે રેડી થાય છે. હવે એ વખતે એ જમાનામાં તો કોઈ એવા આપણે અત્યાર જેવી સગવડો નથી કે આપણે તો હમણાં 12 કે 24 કલાકમાં અમેરિકા પહોંચી જઈએ. ત્યારે તો જેને કહેવાય ને કે કાર્ગો શિપમાં પ્રભુપાદ અમેરિકા ગયા છે. અને કેવું કે ત્યારે તો શિપમાં જાય અને એ બી માલવાહક જહાજમાં એ પોતે અમેરિકા પહોંચે છે. કેટલો ટાઈમ લાગ્યો હશે એમને અમેરિકા પહોંચતા, લગભગ મહિનો
જેવા તો થઈ ગયું હોય, અને એ વખતે જહાજમાં એમને 2-3 વાર તો હાર્ટ એટેક, પણ 2 વાર તો હાર્ટ એટેક આવી જાય છે. પણ ત્યારે ભગવાનને પ્રાર્થના કરે છે કે મારા ગુરુનો આદેશ પાળવા માટે હું જઈ રહ્યો છું, આ ભક્તિનું સાયન્સ ફેલાવવા માટે જઈ રહ્યો છું, તો તમારે મને જો લઈ લેવો હોય, ઉપાડી લેવો હોય તો ઉપાડી લો, અને આ હું તમારી હાથની કઠપૂતળી છું એમ કહી ભગવાનને પ્રાર્થના કરે છે. અમેરિકા પહોંચે છે, અમેરિકા જાય છે, પહોંચી જાય છે. એમની પાસે અમેરિકા પહોંચી અને એમની પાસે જેને કહેવાય ને કે ખિસ્સામાં 40 રૂપિયા હોય છે, અને ત્યારે ખિસ્સામાં 40 રૂપિયા લઈને પણ એ અમેરિકા પહોંચે છે. કોઈ વ્યવસ્થા નહીં, શું કરવું, ક્યાં જવું, કોઈ જેને કહેવાય ને કે એ વખતે તો કંઈ ખબર નહીં. પણ પછી ધીરે ધીરે વ્યવસ્થા બધી સગવડો થાય છે, અને શરૂઆતમાં તો કેવું એક પાર્કમાં જઈ અને ખાલી રોજ પ્રભુપાદ 2-3 કલાક 2-4 કલાક બસ ખાલી હરે કૃષ્ણ નામનું કીર્તન કરે. અને પહેલા તો શરૂઆતમાં કોઈ એમની સાથે જોડાતું પણ નહીં, એકલા બેસી અને કીર્તન કરતા. ટોમ્કિન્સન્સ પાર્કમાં જઈ અને બેસી અને ત્યાં કીર્તન કરતા. ધીરે ધીરે એવા લોકો એમની સાથે જોડાય છે કે જેને કહેવાય ને કે ખરાબ આદતો વાળા, નશામાં ધૂત લોકો, એવા લોકો એમની સાથે જોડાય છે ધીરે ધીરે. હવે ધીરે ધીરે આવા લોકો બી જોડાઈ અને પછી જેને કહેવાય ને કે હરે કૃષ્ણ મહામંત્રની અસર એક ભક્તનો સંગ મળવાની જે અસર હોય, એ અસર જેને કહેવાય ને કે બહુ સારી થાય છે, અને બધાનું હૃદય પરિવર્તન થાય છે, અને પ્રભુપાદની સાથે ધીરે ધીરે લોકો જોડાતા જાય છે. અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ઇસ્કોનના લગભગ આખા વિશ્વમાં કેટલા બધા મંદિરો છે. અને પ્રભુપાદે એ વખતે પ્રભુપાદ જયારે અહીંયા આ ધરાતલ ઉપર હતા ત્યારે એમને 108 મંદિરો બંધાવ્યા હતા, અને અત્યારે તો એ મંદિરો અને પછી એમના જે શિષ્યો અનુયાયીઓ એ ઘણું બધું ડેવલપ કર્યું છે. તો આવા પ્રભુપાદ વિશે આપણે જાણવું ખૂબ જરૂરી છે. તો એમના ચરણોમાં વંદન કરી શ્રી રાધા ગોવિંદા મંદિર ના વિગ્રહ જે છે ભગવાનના ચરણોમાં વંદન કરી અને આપણે શરૂઆત કરીએ. તો આ નામાનિષ્ઠા પ્રભુ છે, આ કોર્સ ચલાવી રહ્યા છે. નામાનિષ્ઠા પ્રભુ પણ ખૂબ મહેનત કરી રહ્યા છે કે ઘરે ઘરે જ્ઞાનની ગંગા આ પહોંચે એના માટે. અને આપણા ગુજરાતી જે આપણો સમાજ છે, ગુજરાતી કમ્યુનિટી છે, એના માટે ધર્મેશ પ્રભુજી કરીને જે છે એ પણ ખૂબ મહેનત કરી રહ્યા છે કે ગીતાનું જ્ઞાન જે છે ઘરે ઘરે પહોંચે, અને આપણા માટે ફ્રી કોર્સ લઈને આવ્યા છીએ. તો આવા ગુરુઓના ચરણોમાં પણ વંદન કરી અને આપણે આગળ વધીએ. નામાનિષ્ઠા પ્રભુ છે, એમના ગુરુ જયપતાકા સ્વામી અને આ શ્રીલા પ્રભુપાદ. તો ભગવદ્ ગીતાનો અર્થ આપણે સમજીશું. તો ભગ એટલે ભગવાન, વદ કેવું, ભગવાને ગાયેલું ગીત. તો આ ભગવદ્ ગીતા આપણે સમજીશું. તો ભગવાને જયારે આ ધરાતલ ઉપર હતા 5000 વર્ષ પહેલા, આપણને ખબર છે કે ભગવદ્ ગીતા કહેવાય, પણ આની પહેલા પણ ભગવદ્ ગીતા કહેવાય છે. તો આપણે આ બધું જાણવાની કોશિશ કરશું. તો ધરાતલ ઉપરથી ભગવાન તો જતા રહેવાના હતા એમના ધામમાં. ભગવાનનું ધામ ક્યાં છે, ક્યાં રહે છે ભગવાન, એ પણ આપણે બધું જાણીશું ડે બાય ડે. તો ભગવદ્ ગીતા ભગવાને કીધું કે ભાઈ હું તો ધર્મ કેવી રીતે સચવાય, તો આ ભગવાન જે છે ભગવદ્ ગીતા આપીને ગયા, જ્ઞાન આપીને આપણા માટે ખૂબ સરસ ગયા છે. તો ભગવાન આ જે છે ભગવદ્ ગીતા એ મેન્યુઅલ જેવી છે આપણા જીવનની. તો મહાકાવ્ય મહાભારતનો ભાગ છે ભગવદ્ ગીતા, મધ્ય ભાગ છે મહાભારતનો. મહાકાવ્ય કહેવાય છે મહાભારત, અને મહાભારતનો આ મધ્ય ભાગ છે ભગવદ્ ગીતાના શાસ્ત્રો શ્લોકો. તો આપણે આ કૃષ્ણ અને અર્જુનજીનો સંવાદ છે, અને ભગવાનને પાર્થ સારથી પણ કહેલા છે. તો આપણે જેવી રીતે આ ભગવદ્ ગીતા યથારૂપ આપણે કેમ અહીંયા લઈ રહ્યા છીએ, કેમ કે એ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવેલું છે જ્ઞાન. અને એઝ ઇટ ઇઝ, જો ભગવાન પ્રભુપાદે ભગવદ્ ગીતાનું નામ છે ને એઝ ઇટ ઇઝ આપ્યું છે. તો એઝ ઇટ ઇઝ કેમ કે પ્રભુપાદે આજકાલ માર્કેટમાં ઘણી ભગવદ્ ગીતા આપણે જોઈ રહ્યા છીએ, પણ એ બધા આચાર્યો એમના વિચારોને અંદર નાખ્યા છે. પણ પ્રભુપાદે આ ભગવદ્ ગીતામાં એમના પોતાના કોઈ વિચારો નાખ્યા નથી. ભગવાન શું કહેવા માંગે છે એ એમને સમજાવેલું છે.
એઝ ઇટ ઇઝ સમજાવેલું છે. એટલે ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે એ આપણે આ ભગવદ્ ગીતા એમને લીધેલી છે ને આપણે એના ઉપરથી આપણે આ જ્ઞાન લેવા જઈ રહ્યા છીએ. તો પ્રભુપાદે ઇન્દિરા ગાંધીને પત્ર પણ લખ્યો હતો 1975 કે ભગવદ્ ગીતા ઉપર આધારિત આ ફિલોસોફીનો ઉપદેશ આપી રહ્યા છીએ અમે, અને કોઈ અર્થઘટન વગર છે, તે કોઈ પણ અર્થઘટન વગરનો છે. આપણે શું છીએ, ભગવાન શું છે, અને આપણો ભગવાન સાથેનો સંબંધ શું છે, અને તેના પર કેવી રીતે કાર્ય કરવું તે સમજવા માટે આ એક સાંસ્કૃતિક અને શૈક્ષણિક ચળવળ છે. તો પ્રભુપાદ જો અહીંયા ચોખ્ખું લખે છે કે કોઈ પણ અર્થઘટન વગરનું આ જ્ઞાન પ્રભુપાદ આપીને આપણને ગયા છીએ. તો અને એમાં જો આપણે શું છીએ, આપણે કોણ છીએ, ભગવાન કોણ છે, ભગવાન સાથેનો આપણો સંબંધ શું છે, ભગવદ્ ગીતામાં આપણે ડે બાય ડે આ બધું આપણે જાણવાની કોશિશ કરીશું. તો ગીતાનો અભ્યાસ કરવા માટે તો જેને કહેવાય ને કે જીવન ઓછા પડે, પરંતુ આપણે આ 18 દિવસોમાં આ લેવલ 1 કોર્સ છે, અને લેવલ 1, લેવલ 2 પછી તમે બધા ખૂબ સરસ રીતે જોડાયેલા રહેજો. ભગવદ્ ગીતાના આ જ્ઞાનમાં ઊંડા ઉતરવું હોય તો જેને કહેવાય ને કે જીવન ઓછા પડે છે. અને આ ગુરુ શિષ્ય પરંપરામાંથી આવેલું જ્ઞાન છે. કૃષ્ણએ બ્રહ્માજીને આપ્યું, બ્રહ્માજીએ નારદજીને આપ્યું, નારદજીએ વેદવ્યાસજીને આપ્યું, અને એ પછી આ બધા જે ગુરુઓ દ્વારા આપણી પાસે જ્ઞાન આવેલું છે. પ્રભુપાદ 32મા નંબર ઉપર આવે છે. એટલે જેને કહેવાય ને કે એઝ ઇટ ઇઝ. મેં તમને કીધું ને કે આપણે જેમ એમેઝોન ઉપર આપણે કંઈ ઓનલાઈન શોપિંગ કે કંઈ બી કરતા હોય, કે કંઈ માર્કેટમાં જઈને શોપિંગ કરતા હોય, તો પણ આપણે કેટલું બધું ધ્યાન રાખીએ છીએ ખરીદી કરવા માટે. તો આ તો આપણે આધ્યાત્મિક જ્ઞાન લેવા જઈ રહ્યા છીએ, તો આપણે આ ક્યાંથી આવ્યું છે, કોના દ્વારા આવ્યું છે, કે એ મૂળભૂત જ્ઞાન છે કે નહીં, તો એ બધું આપણે જાણવું જરૂરી છે. તો આ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આ જ્ઞાન આવેલું છે આપણી પાસે. તો આપણે આ જ્ઞાનને, અને આ એઝ ઇટ ઇઝ સચવાયેલું જ્ઞાન છે. આ ગુરુઓ દ્વારા જે આગળથી જે જ્ઞાન એઝ ઇટ ઇઝ આવેલું છે એ આપણને મળી રહ્યું છે. તો ભગવદ્ ગીતાને સૂર્યની સાથે સરખાવેલી છે. સૂર્યપ્રકાશ જે છે એ જેને કહેવાય ને કે ડોળું પાણી હોય કે ગંદકી હોય એને પણ સ્વચ્છ કરતું હોય, એવી રીતે ભગવદ્ ગીતા પણ આપણા જીવનમાં જે આપણા કલ્મશો છે, આપણા પ્રશ્નો છે, એને જેને કહેવાય ને કે એનું નિવારણ કરે છે. તો એ સૂર્યની સાથે સરખાવી છે ભગવદ્ ગીતાને. તો આજનો જે અધ્યાય છે, કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ. હરે કૃષ્ણ. બધા જાગો છો ને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સરસ. તો કુરુક્ષેત્રના યુદ્ધના એકચ્યુઅલી આ છે ને, આ થોડુંક તમને આપણે જ્યારે કથા સાંભળવા જતા હોઈએ ને ત્યારે જ આપણને છે ને ઊંઘ આવતી હોય. આપણે બધાનું લગભગ આ એક ઓલી છે આપણી, તો એટલા માટે થોડો આપણે ઇન્ટરેક્શન પણ કરતા રહીશું. આપણો ખૂબ સરસ આ કોર્સ ડિઝાઇન કરવામાં આવ્યો છે. તો આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો આપણે ખૂબ સરસ જેને કહેવાય ને કે મંગલતાને વધાવી અને આ શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્રજાતં સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિતં કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગત્પદે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તો આજનું અધ્યાયનું નામ છે કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ. ખૂબ સરસ અધ્યાય છે. આજના અધ્યાયમાં કોઈ એવું મોટું તત્વજ્ઞાન નથી, પણ જેને કહેવાય ને કે ભગવાન બેકગ્રાઉન્ડ બનાવે છે. આજના અધ્યાયનું જે છે, આપણે કેવું મૂવી આપણે જોવા જઈએ તો પહેલા આમ બેકગ્રાઉન્ડ રેડી થાય અને પછી આમ મેઇન હીરોની એન્ટ્રી થાય, એવું છે. ભગવાન આ અધ્યાયમાં જેને કહેવાય ને કે આખી બે સેનાઓ તૈયાર થઈ ગઈ છે યુદ્ધ કરવા માટે રણ મેદાનમાં, અને જે આ ભગવાને બેકગ્રાઉન્ડ બનાવી દીધું, અને પછી કાલથી
આપણા હીરોની એન્ટ્રી થશે. હા, ભગવાન કૃષ્ણ જે છે એ બોલવાનું શરૂ કરશે કાલના અધ્યાયથી. ખૂબ સરસ ભગવદ્ ગીતાના અધ્યાયો છે. ડે બાય ડે આપણે સમજતા રહીશું. ભગવાન કૃષ્ણ જે છે 574 શ્લોક બોલે છે, અર્જુનના 84 શ્લોક છે, સંજયજીના 41 શ્લોક છે અને ધૃતરાષ્ટ્રનો જે છે એક જ શ્લોક છે જે શરૂઆત થાય છે ભગવદ્ ગીતાની. તો ભગવદ્ ગીતા જે છે આજકાલ ઘણા બધા આપણા ભૌતિક જગતમાં આપણે જોઈએ છે કે સોશિયોલોજી, સાયકોલોજી, કેટલા બધા જ્ઞાનો હોય છે, હિસ્ટ્રી ને ભૂગોળ ને વિજ્ઞાન ને આપણે કેટલું બધું ભણતા હતા. પણ આજે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ આધ્યાત્મિક જ્ઞાન છે અને ભગવદ્ ગીતામાં જે સમજાવેલું જે છે એ આપણને કોઈ યુનિવર્સિટીમાં કે કોઈ વિદ્યાલયોમાં ભણાવવામાં આવતું નથી. તો એ આપણે જરૂર એનું જ્ઞાન લેવું જોઈએ. તો પહેલો શ્લોક છે, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. જો ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે, કુરુક્ષેત્રમાં તમને બધાને ખબર હશે કે આ યુદ્ધ ક્યાં લડાયું હતું? કુરુક્ષેત્રમાં. અને કુરુક્ષેત્રને ધર્મક્ષેત્ર કહેલું છે. અને આ જે મામકા શબ્દ જે છે ને એ ખૂબ મહત્વનો છે અહીંયા. તો આજે ધૃતરાષ્ટ્રએ કહ્યું, હે સંજય, મારા પુત્રો અને પાંડુના પુત્રો કુરુક્ષેત્રમાં તીર્થ સ્થળે ભેગા થયા પછી લડવાની ઈચ્છા રાખતા તેઓએ શું કર્યું? બહુ જેને કહેવાય ને કે આ મામકા શબ્દ છે શરૂઆત જ જેને કહેવાય ને કે તફાવતથી થઈ ગઈ છે. હા, મામકા, મારા અને પાંડુના પુત્રો, મામકા શબ્દ. જો અહીંયા કોણ બેઠું છે? હરે કૃષ્ણ. કોણ કોણ બેઠું છે? કોઈને ખ્યાલ આવે છે? હરે કૃષ્ણ. સંજય ને ધૃતરાષ્ટ્ર. હા, સંજયજી અને ધૃતરાષ્ટ્ર. તો જે અત્યારનું જે તો ધૃતરાષ્ટ્ર એકચ્યુઅલી મહેલમાં બેઠેલા છે એમના, બરાબર છે? તો હસ્તિનાપુર, તમને બધાને ખ્યાલ હશે, હસ્તિનાપુરમાં એમનો રાજમહેલ હતો અને સંજયજી બેઠા છીએ. સંજયજી કેવી રીતે ભગવદ્ ગીતાનું જ્ઞાન ધૃતરાષ્ટ્રને આપશે? હરે કૃષ્ણ. વેદ વ્યાસની કૃપા દ્વારા. હા, વેદ વ્યાસની કૃપા દ્વારા, દિવ્ય ચક્ષુ દ્વારા. હા, દિવ્ય ચક્ષુ દ્વારા. યસ, ખૂબ સરસ. તો ધૃતરાષ્ટ્રે અહીંયા પહેલા શ્લોકમાં પ્રશ્ન પૂછ્યો છે અને ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્ર મામકા. જો ધૃતરાષ્ટ્રે કેવું જેને કહેવાય ને કે તફાવત કરી નાખ્યો છે. દૂધ અને પાણી, આપણે દૂધ ફાટી જાય, આપણે લીંબુ કે આંબલીનું પાણી જો અંદર મેળવી લઈએ તો કેવું ફાટી જાય, દૂધ અને પાણી અલગ અલગ થઈ જાય. તો એવી રીતે ધૃતરાષ્ટ્રએ આ ભેદભાવ કર્યો છે, મારા અને પાંડુના પુત્રો. તો અત્યારે આપણે શું કરીએ છીએ? અત્યારે મામકા એટલે મારું. આપણે પણ અત્યારે આ કળિયુગમાં આપણે બધા પણ મારું, મારા, મેં કર્યું. આ બધું આ જે શ્લોકો છે ને એ બહુ ડીપમાં સમજવાના છે આપણે. મામકા શબ્દ જે છે એ ખૂબ મહત્વનો છે. તો ધૃતરાષ્ટ્રએ પોતાના પુત્રો માટે મીઠાઈ એટલે કે રાજ્ય મળવું જોઈએ મારા પુત્રોને, એવો મોહ, આસક્તિ એમને હતી. તો સંજયજી, હવે આ સંજયનો શ્લોક છે અને સંજયજી કહે છે કે એમને કહી રહ્યા છે ધૃતરાષ્ટ્રને કે હે રાજા, પાંડુના પુત્રો દ્વારા લશ્કરી રચનામાં ગોઠવેલી સેનાને જોયા પછી રાજા દુર્યોધન તેના ગુરુ પાસે ગયો અને નીચેના શબ્દો બોલ્યા. બે કુરુક્ષેત્રમાં સેના ગોઠવાઈ ગઈ છે, બે બાજુ સેના જે છે આવી ગઈ છે, સેના ગોઠવાઈ ગઈ છે અને બધું વર્ણન સંજયજી કરે છે કે પાંડુનો લશ્કરી રચના ગોઠવાયેલી સેનાને જોઈ અને દુર્યોધન એમના ગુરુ પાસે જાય છે. કેમ ગુરુ પાસે જાય છે? કેમ કે દુર્યોધન જે છે એ ભય પામ્યો છે. જો અહીંયા આ દુર્યોધન છે એના તમે ચહેરાના હાવભાવ જોશો ને તો લાગશે તમને કે ડરમાં છે, ભયમાં છે. અને ગુરુ દ્રોણ પાસે જાય છે. ગુરુ દ્રોણ પાસે, હરે કૃષ્ણ. મને કોઈ કહેશે કે આપણે કેમ હંમેશા ભય ક્યારે લાગે છે આપણને? હરે કૃષ્ણ. ભય ક્યારે લાગે આપણને? આપણે જ્યારે ખોટા હોય ત્યારે. હા, યસ, કંચન માતાજી.
તો આપણે જ્યારે ખોટું કામ કરતા હોય ને ત્યારે હંમેશા ભય લાગતો હોય છે. હા, અને એ ભયને છુપાવવા માટે થઈ અને પછી આપણે આગળ એવા ખરા ખોટા કામો કરતા થઈ જઈએ છીએ. તો એ શું છે? અધર્મ છે. હા, આપણને બધાને ખ્યાલ છે કે પાંડવો હંમેશા ધર્મની સાઈડે હતા અને કૌરવો જે છે એ અધર્મની સાઈડ હતા. હા, આજકાલ કળિયુગમાં તો એવા ઘણા અધર્મો હવે તો થઈ રહ્યા છે. તો આપણે ભગવદ્ ગીતાને અત્યારની સિચ્યુએશન પ્રમાણે પણ સમજવાની છે. હા, દુર્યોધન ભયમાં છે, ગુરુ દ્રોણ પાસે જાય છે, ગુરુ દ્રોણને ટોણો મારે છે. ટોણો મારી અને ગુરુ દ્રોણને કહે છે કે હે મારા ગુરુ, તમારા પાંડુ પુત્રોની મહાન સેનાને જુઓ, તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા કુશળતાપૂર્વક ગોઠવાયેલી છે. હા, તો ગુરુ દ્રોણને જઈને કહે છે દુર્યોધન કે આ પાંડુ પુત્રોની સેનાને જુઓ તમે, આ તમારા બુદ્ધિશાળી શિષ્ય જે દ્રુપદના પુત્ર દુષ્ટધુમ્ન, દ્રુપદના પુત્ર દ્વારા કુશળતાપૂર્વક ગોઠવાયેલ છે. હવે દુષ્ટધુમ્ન જે છે એ પાંડવોની સેનાના સેનાપતિ છે અને એમને આ વ્યૂહરચના પાંડવોની સેનાની ગોઠવેલી છે. હવે આ તમને બધાને ખબર છે કે 7 અક્ષોની સેના હતી પાંડવોની અને દુર્યોધનની સેના જે છે 11 અક્ષોની હતી. અને જે દુર્યોધન અને અર્જુનજી ભગવાન કૃષ્ણ પાસે હેલ્પ માંગવા જાય છે ત્યારે અર્જુનજીએ કૃષ્ણને માંગ્યા છે અને દુર્યોધને એમની નારાયણી સેનાને માંગી છે. તો આ પ્રસંગ તો તમને બધાને કદાચ ખબર જ હશે. તો આ દુષ્ટધુમ્ન જે છે દ્રુપદ રાજા જે છે એમનો પુત્ર છે દુષ્ટધુમ્ન, અને એ સેનાપતિ છે. અને એ દુષ્ટધુમ્ને આ સેનાની રચના કરી છે, વ્યૂહ રચના ગોઠવી છે, અને વ્યૂહ રચના જોઈ અને આ દુર્યોધન એટલો બધો ડરી ગયો છે, ભય પામ્યો છે અને ગુરુ દ્રોણને ટોણો મારે છે કે ભાઈ તમે જો, આપણે અર્જુન પાંડવો જે છે ગુરુ દ્રોણના શિષ્યો હતા, એમને શસ્ત્ર વિદ્યા શીખવેલી છે ગુરુ દ્રોણે પાંડવોને, અને દુષ્ટધુમ્ન પણ એમનો શિષ્ય હતો. દુષ્ટધુમ્ન જે છે દ્રુપદ રાજાનો પુત્ર છે અને શસ્ત્ર વિદ્યા દુષ્ટધુમ્નને પણ શીખવેલી છે. તો અહીંયા ટોણો મારી અને ગુરુ દ્રોણને કહી રહ્યા છે, દુર્યોધન કહી રહ્યો છે કે તમે આવી ઉદાર નીતિ, જો ત્યારે તો ઉદાર નીતિ દાખવેલી હતી દુર્યોધન, તમે પાંડવોને શસ્ત્ર વિદ્યા શીખવવામાં, પણ આ યુદ્ધમાં આવી ઉદાર નીતિ નહીં ચાલે. કેમ કે આપણે આને સમજવા માટે આપણે થોડા ફ્લેશબેકમાં જઈશું કે દ્રુપદના જે પુત્ર હતા દુષ્ટધુમ્ન, તો જ્યારે ગુરુ દ્રોણ અને દ્રુપદ રાજા જે એ બે ગુરુકુળમાં ભણતા હતા, પહેલા તો વૈદિક કાળમાં એવું હતું ને, ગુરુકુળમાં ભણાવવામાં આવતા બાળકોને. તો દ્રુપદ રાજા અને ગુરુ દ્રોણ જે છે એ ભણતા હતા ગુરુકુળમાં, અને ત્યારે એક વખત એવા કોઈ સંજોગોમાં દ્રુપદ તો રાજાના પુત્ર હતા, એ દ્રુપદ રાજાએ ગુરુ દ્રોણનો જીવ બચાવેલો. કોઈ સંજોગોમાં એવું હતું કે ગુરુ દ્રોણ જે છે ખૂબ, જેને કહેવાય ને કે આમ આપણે આમ થઈ જઈએ ને, વિહવળ થઈ, અને બહુ મિત્રતા હતી બે જણામાં. ગુરુ દ્રોણ અને બેઉ મિત્ર હતા દ્રુપદ રાજા. અને ત્યારે દ્રુપદ રાજા, ગુરુ દ્રોણ તો બ્રાહ્મણ હતા, ગરીબ બ્રાહ્મણ હતા, અને ગરીબ બ્રાહ્મણના પુત્ર એટલે બહુ કઈ એવું, પણ આ તો રાજાના પુત્ર દ્રુપદ રાજા. પછી તો દ્રુપદ પણ રાજા થયા અને ત્યારે વચન આપેલું ગુરુ દ્રોણને તે ટાઈમે કે જીવ બચાવ્યો છે, પણ તને જીવનમાં જ્યારે પણ જરૂર હોય ત્યારે તું મારી પાસે આવી શકે છે. ત્યારે દ્રુપદ રાજાએ ગુરુ દ્રોણને વચન આપેલું હતું. હવે એ પછી તો ગુરુકુળમાંથી છૂટા પડ્યા અને જીવન આખું, જેને કહેવાય ને કે ચાલી રહ્યું હતું. એ ત્યારે હવે શું થાય છે કે ગુરુ દ્રોણ બહુ ગરીબ બ્રાહ્મણ, અને એમના બાળકોને, જેને કહેવાય ને કે પીવા માટે ઘરમાં દૂધ પણ નથી હોતું. તો ત્યારે એમના પત્ની જે છે એ ચૂનાનું પાણી, ચૂનો હોય ને આપણે એને એમાં પાણીમાં ભેળવી અને વ્હાઈટ કરી અને દૂધ સમજાવી અને આપતા હતા બાળકોને. હવે આ જોઈ અને ગુરુ દ્રોણ એટલા બધા દ્રવિત થાય છે કે ત્યારે પછી યાદ આવે છે કે મને દ્રુપદ રાજાએ જે વચન આપેલું કે ત્યારે ક્યારેક પણ કોઈ સંકટ તારા પર આવે કે એવું કઈ તું મુશ્કેલીમાં હોય ત્યારે તું મારી પાસે આવજે, હું તને જરૂર મદદ કરીશ. તો દ્રુપદ રાજા પાસે જાય છે મદદ માંગવા માટે. કે એટલે ત્યારે દ્રુપદ રાજા જે છે એ, જેને કહેવાય ને કે ગર્વમાં આવી ગયેલા, એમની જે આ રાજાના પાત્રને, જેને કહેવાય ને કે આખું ગર્વ, અભિમાનથી
અભિમાનમાં હતા, ત્યારે ગુરુ દ્રોણનું એટલું, જ્યારે ગુરુ દ્રોણ મદદ માંગવા જાય છે ત્યારે અપમાન કરે છે અને કે હવે કેવી મિત્રતા તો એમ કે આપણે બરોબરીમાં થતી હોય, ત્યારે બહુ અપમાન કરે છે ગુરુ દ્રોણનું. અને એ પછી ગુરુ દ્રોણ તો આવી જાય છે, પરંતુ ગુરુ દ્રોણ જે છે એ બદલો લેવા માટે, જેને કહેવાય ને કે આમ અંદર અલા થઈ જાય છે, આમ લોહી ઉકળી જાય ને એવું, તો ગુરુ દ્રોણ બદલો લેવા માટે પછી પાંડવોને એવી શસ્ત્ર વિદ્યા શીખવાડે છે અને પછી દ્રુપદ રાજા ઉપર યુદ્ધ કરે છે. અને અર્જુન પછી દ્રુપદને બંદી બનાવી અને ગુરુ દ્રોણ પાસે લઈ આવે છે, અને એ બધી આખી કથા ભાગવતમમાં છે. પણ અહીંયા જે ગુરુ દ્રોણ ને અહીંયા ટોણો મારે છે. હવે જો આ વૈદિક કાળના જે ગુરુઓ હતા ને એ કેટલા ઉદાર નીતિ વાળા હતા. હવે આ દ્રુપદ રાજા એ પછી જેને કહેવાય ને કે દ્રુપદ રાજાને બંદી બનાવીને અર્જુન લઈ આવે છે જ્યારે ગુરુ દ્રોણ પાસે, ત્યારે દ્રુપદ રાજાને પણ અપમાન જેવું લાગે છે. એટલે દ્રુપદ રાજા પણ ગુરુ દ્રોણને મારવા માટે એ જેને કહેવાય ને કે એટલું બધું તપ કરે છે અને એવો પુત્ર ઉત્પન્ન કરે છે કે જે ગુરુ દ્રોણને મારી શકે. ગુરુ દ્રોણ જે કહેવાય ને કે બહુ શસ્ત્ર વિદ્યામાં બહુ પારંગત હતા અને પાંડવોને વિદ્યા શીખવેલી હતી એમને. તો ગુરુ દ્રોણને મારવા માટે એ દુષ્ટધુમ્ન અને દ્રૌપદી અગ્નિમાંથી ઉત્પન્ન થયેલા છે. એવું તપ કરી અને પછી આ પુત્રને ઉત્પન્ન કરે છે કે જે ગુરુ દ્રોણને મારી શકે. તો આવો જે દુષ્ટધુમ્ન જે છે એને પણ ગુરુ દ્રોણે ગુરુકુળમાં વિદ્યા શીખવેલી છે પાંડવોની સાથે. બધા ગુરુકુળમાં સાથે ભણતા, અને એ વખતે તો ગુરુ દ્રોણ બ્રાહ્મણ હતા. વૈદિક કાળમાં તો બ્રાહ્મણો જેને કહેવાય ને કે બાળકોને શસ્ત્ર વિદ્યા, આ બધી વિદ્યા જે છે ભક્તિનું સાયન્સ સમજાવતા. તો ત્યારે આ દુષ્ટધુમ્ન જે છે એ આવી રીતે ગુરુ દ્રોણ પાસેથી જ શસ્ત્ર વિદ્યા શીખેલી છે અને આ વ્યૂહરચના એને પાંડવોની સેનાની કરેલી છે. એટલા માટે અહીંયા દુર્યોધન જે છે ગુરુ દ્રોણનું અહીંયા ટોણો મારે છે. જો દુર્યોધનની આપણે જોઈએ ને કે આ મેન્ટાલિટી કેવી છે, દુર્યોધનને તો આપણને બધાને ખબર છે કે કેવી નેગેટિવ માઇન્ડ વાળા હતો. તો ગુરુ દ્રોણનું એને એકચ્યુઅલી અપમાન ન કરવું જોઈએ, ટોણો ન મારવો જોઈએ. આપણે કેટલો આદર ગુરુઓનો કરતા હોઈએ, ગુરુ માતા પિતા આપણે આદર સમાન છે. તો ગુરુનો આદર કરવા કે ભાઈ તમે મારી સાથે આ યુદ્ધમાં લડવા માટે તૈયાર થયા છો, એ એવું કહેવાના બદલે ગુરુ દ્રોણને ટોણો મારે છે કે ભાઈ તમે જે શસ્ત્ર વિદ્યા બધી આ શિષ્યોને શીખવેલી ત્યારે તો તમે ઉદાર નીતિ વાપરેલી, પણ અહીંયા નહીં વાપરતા યુદ્ધમાં, પાંડવોના પક્ષમાં. તો આ રીતે ટોણો જબરજસ્ત મારે છે દુર્યોધન ભગવાન. અને એ પછી ભીષ્મ, હવે આ જે ભીષ્મ પિતામહ જે છે એ સમજી જાય છે કે આ દુર્યોધનની સ્થિતિ, અને એ પછી ગુરુ દ્રોણને ટોણો મારી અને ભીષ્મ પિતામહ પાસે, જેને કહેવાય ને કે ના કહેવાનું કહેવા માટે ભીષ્મ પિતામહ પાસે જેને કહેવાય કે આવી રહ્યો હોય છે, ત્યારે ભીષ્મ પિતામહ જે છે એ શંખ વગાડી અને શરૂઆત કરી નાખે છે. એટલું જબરજસ્ત શંખ, એમનો પણ શંખ જે છે એનો નાદ કરે છે કે આ હમણાં મારી પાસે આવીને મને હમણાં કંઈ કહેવાનું શરૂ કરશે એ પહેલા ભીષ્મ પિતામહ શંખ ફૂંકે છે. તો આ શંખ, અને એ પછી આ બાજુ ભગવાનના શંખ ફૂંકાય છે. અહીંયા શ્લોક છે, પાંચજન્ય ઋષિકેશો દેવદંત ધનંજય પૌંડ્રમ દદ્મૌ મહાશંખમ ભીમકર્મા વૃકોદર. ભગવાનનો શંખ જે છે પંચજન્ય નામનો શંખ છે. ધનંજય એટલે કે અર્જુનનો શંખનું નામ છે દેવદત્ત, પછી પૌંડ્રમ દદ્મૌ મહાશંખમ ભીમકર્મા વૃકોદર. તો ભીમ જે છે પૌંડ્રમ નામનો શંખ ફૂંકે છે, અને આ બધા શંખ ફૂંકાઈ અને રણ મેદાનમાં એવું ઘોંઘાટ ભર્યું વાતાવરણ થઈ જાય છે કે આ બધું વાતાવરણ જોઈને અર્જુનજીનો જેને કહેવાય ને કે હૃદય વિદીર્ણ થાય છે. જેને કરુણાવશ થઈ જાય છે અર્જુનજી, અને ભગવાનને કહે છે કે મને મારો રથ જે છે એ બે સેનાઓની વચ્ચે લઈ જાઓ. આ બધું, અને ભગવાનનું શંખ જો દિવ્ય છે, ભગવાનની સાથે જે પણ જોડાયેલું છે ને એ બધું આધ્યાત્મિક છે. તો એ દિવ્ય શંખના ફૂંકાવાથી જેને કહેવાય ને કે પાંડવોના હૃદય જે છે એ વિદીર્ણ થયા છે. કૌરવો જે છે એ ભય પામ્યા છે
ભગવાનનો શંખનો એટલો જબરજસ્ત નાદ હતો રણ મેદાનમાં કે એનો અવાજ સાંભળી અને કૌરવો જે છે એ ભય પામ્યા છે. શાસ્ત્રોમાં કોઈ જગ્યાએ એવો ઉલ્લેખ નથી કે પાંડવો ભય પામ્યા હોય, પરંતુ કૌરવો ભય પામ્યા છે. તો ખળભળાટ મચી જાય છે. જો અહીંયા લખ્યું છે, આકાશ અને પૃથ્વી બંને પર કંપન થવાથી તે ધ્રુતારના પુત્રોના હૃદયને હચમચાવી નાખે છે. અને 21-22 શ્લોક જે છે એ અને ભગવાન અર્જુનજીને ભગવાનને કહે છે કે મારો રથ બે સેનાની વચ્ચે લઈ જાઓ, અને એ રથ સેનાની વચ્ચે લઈ જાય. હવે ભગવાન તો જો કંઈ પણ કરી શકે. હા, તો ભગવાન જેને કહેવાય ને કે ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણની સામે જઈને જ રથને ઉભો રાખી લે છે કે અર્જુનજી જે છે વિષાદમાં આવે. હા, અને જેને કહેવાય ને કે મૂંઝવણમાં મુકાય એમને જોઈને. જો ભગવાને દુર્યોધનની સામે રથને લઈ ગયા હોત ને તો અર્જુનજી કદાચ વિષાદમાં ન આવત, યુદ્ધ કરવા માટે તરત જેને કહેવાય ને કે રેડી થઈ જાત. પણ અહીંયા તો ભગવાને રથને ક્યાં ઉભો રાખ્યો છે? ગુરુ દ્રોણ અને ભીષ્મની સામે જઈને. અને ભગવાનને પછી અર્જુનજી કહે છે કે જેઓ અહીં લડવા માટે આવ્યા છે, ધૃતરાષ્ટ્રના દુષ્ટ મનવાળા પુત્રને ખુશ કરવા ઈચ્છે છે, તેમને હું જોવા ઈચ્છું છું. કે દુર્યોધનની સાથે કોણ કોણ આવ્યા છે બધા લડવા માટે, એ બધાને હું જોવા માટે ઈચ્છું છું. અને તમે મારો રથ જે છે એ લઈ જાઓ બે સેનાની વચ્ચે. અને ભગવાને અચ્યુત કહીને બોલાવ્યા છે. અર્જુનજીએ ભગવાનને અચ્યુત કીધા છે. અચ્યુત એટલે કે જે હંમેશા ભક્તની રક્ષા કરવા માટે દોડીને આવે, એટલા માટે ભગવાનને અચ્યુત કયા છે. ભગવાનના સારથી અર્જુનજીના સારથી બન્યા છે ભગવાન, અને પાર્થ સારથી કીધા છે ભગવાનને. તો એવું અહીંયા અર્જુનજી જો કેવો ઓર્ડર કરે છે ભગવાનને. અહીંયા અર્જુનજી એવા કેટલા બધા ઉચ્ચ હશે કે એમ ભગવાનને ઓર્ડર કરી શકે છે. ભગવાન બે સેનાની વચ્ચે રથ લઈને આવે છે, અને એ પછી અર્જુન બંને પક્ષોની સેનાઓ વચ્ચે લઈ જાય છે. ત્યારે એમના પિતા, દાદા, શિક્ષકો, મામા, કાકાઓ, ભાઈઓ, પુત્રો બધાને જોઈ અને એ જેને કહેવાય ને કે કરુણાવશ થઈ જાય છે. અને કે છે ભગવાનને કે મારું શરીર જે છે કંપી રહ્યું છે, મારા રૂવાટા ઉભા થઈ રહ્યા છે, મારું ગાંડીવ ધનુષ્ય મારું સરકી રહ્યું છે, અને મારી ચામડી બળી રહી છે. ભગવાનને કહે છે કે આ હું યુદ્ધ નહીં લડી શકું. બધાને જુએ છે અને યાદ કરે છે કે ભીષ્મ મારા દાદા, હું તો નાનો હતો ત્યારે કેવું મારી સાથે રમતા, હું એમના ખોળામાં માટી વાળો થઈને બી હું જતો, પણ એ તરત મને ખોળામાં લઈ લેતા હતા. હું એમના ખોળામાં રમી અને મોટો નાનો થયેલો છું. ગુરુ દ્રોણ કે જેને મને આટલી મોટી વિદ્યામાં પારંગત બનાવ્યો છે. તો આવા ગુરુ દ્રોણ, ભીષ્મ પિતામહ અને બધા ભાઈ પાંડુઓને બધા સગાવાલાઓને જોઈ અને એ ના પાડે છે ભગવાનને યુદ્ધ કરવાની. ભગવાનને કહે છે એકવાર માટે તો કે હું ભિક્ષા માંગીને ખાઈ લઈશ, હું મારું જીવન વનમાં જઈ અને તપ કરીને ગુજારી લઈશ, પણ મારે યુદ્ધ નથી લડવું. તો આ રીતે ભગવાન કાલનો અધ્યાય છે એ પણ ખૂબ સરસ છે. અહીંયા અર્જુનજી ના પાડે છે કે મારે હવે યુદ્ધ લડવું નથી. તો જો અહીંયા એક જ દ્રશ્યની વિવિધ પ્રતિક્રિયાઓ છે. આજનો જે અધ્યાય છે, આખી ભગવદ્ ગીતા છે, એ આ 3 કેરેક્ટર ઉપર જેને કહેવાય ને કે આખી બહુ બંધાયેલી છે. હરે કૃષ્ણ. કોણ કોણ છે આ 3 પ્રતિક્રિયાઓમાં? આ 3 જે પાત્રો છે એ કયા કયા છે? હરે કૃષ્ણ. ધૃતરાષ્ટ્ર, અર્જુન અને દુર્યોધન. હા, યસ, ખૂબ સરસ. ધૃતરાષ્ટ્ર છે, અર્જુન છે, અને તો જો અહીંયા આપણે જોઈ રહ્યા છે ધૃતરાષ્ટ્ર અને પિતા પુત્રનો જે ભય જે છે ને એ આખો અલગ છે. ચલો, ધૃતરાષ્ટ્ર કેમ ભયમાં આવે છે? હરે કૃષ્ણ. તેને ખબર હતું તે અધર્મી હતા એના પુત્ર. હા, ખૂબ સરસ અક્ષય પ્રભુ. યસ, બીજા કોઈને કઈ કેવું છે? ધૃતરાષ્ટ્રનો ભય કેમ, ધૃતરાષ્ટ્ર કેમ ભયમાં છે? એમના પુત્રોનો નાશ થવાનો છે. હા, બરાબર છે. યસ, કુરુક્ષેત્ર છે એ ધર્મનું ક્ષેત્ર હતું એટલે. હા, બરાબર છે. યસ. અને દુર્યોધન કેમ ભયમાં છે?
એ ખોટું કરી રહ્યો છે, અધર્મનો સાથ આપી રહ્યો હતો. હા, બરાબર છે પ્રેરક માતાજી. યસ. તો ધૃતરાષ્ટ્ર જે છે ભયમાં છે, હા, કે મારા પુત્રોનું જીત થશે કે નહીં. હા, કેમ કે અધર્મની સાઈડ હતા, સામે પક્ષે કૃષ્ણ છે. હા, અને જો અર્જુનજીનો ભય જે છે ને, અહીંયા ભય અલગ અલગ દશામાં છે. હા, પિતા પુત્રનો ભય અલગ છે. દુર્યોધનનું કેરેક્ટર આપણને બધાને ખબર છે કે નેગેટિવ છે. અર્જુનજી જે છે એમનો ભય અલગ છે. અર્જુનજી શું વિચારે છે, કેમ કે આ યુદ્ધમાં મહાવિનાશ થવાનો છે. મહાવિનાશ તો કેવો વિનાશ થશે કે આટલા લોકો હણાશે. હા, સામેની સેનાવાળા તો હણાશે, પણ મારી સેનામાં જે લોકો છે, મારી સાથે જોડાયેલા છે, એ લોકો પણ વિનાશ થશે. હા, યુદ્ધમાં કેટલો મહાભયંકર વિનાશ થશે. અને ચલો મનુષ્યનો તો થશે, પણ જે યુદ્ધમાં હાથી ઘોડાઓ જે બધા છે પશુઓ, એનો પણ વિનાશ થશે. જો અર્જુનજી કેટલો બધો વિચાર કરે છે, હા, કે આ મહાવિનાશ થશે અને આ મહાભયંકર યુદ્ધ થશે, તો આ યુદ્ધનું જે પરિણામ જે છે ખૂબ, જેને કહેવાય ને કે મહાભયાનક પરિણામ આવશે. કેટલો બધો વિચાર કરે છે. અને ભગવાનને યુદ્ધ ન લડવા માટેના કારણો આપે છે. શું કારણો આપે છે આપણે જોઈએ. જો પહેલા તો કરુણા, આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાઓ અને અનિશ્ચિતતા. કરુણા કોને આવે? જે ભક્ત હોય એને કરુણા આવે. કે આટલો બધો વિનાશ થશે, આટલા પશુઓ હણાશે, આટલા મનુષ્યો હણાશે. તો કરુણાવશ થઈ અને ભગવાનને યુદ્ધ કરવાની ના પાડે છે. આનંદ નથી તો ભગવાન આનંદ નથીમાં પણ આગળ કહેશે, ભગવાનને કહે છે કે મારા મિત્રો સંબંધીઓને મારી સામે આવી લડાઈની ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપાય છે ને મારું મોં સુકાઈ રહ્યું છે. અને ભગવાનને કહે છે કે હું નથી જોતો કે આ યુદ્ધમાં મારા પોતાના સંબંધીઓને મારી નાખવાથી કઈ રીતે સારું થઈ શકે. હું મારા પ્રિય કૃષ્ણ પછીના વિજય, રાજ્ય અથવા સુખની ઈચ્છા કરી શકતો નથી. આનંદ નથી, એટલે કે મને કદાચ હું યુદ્ધ જીતી પણ જઈશ અને મને રાજ્યનું સુખ મળી પણ જશે, તો હું કેવી રીતે આનંદ કરી શકીશ. આનંદ કરી શકવા માટે આપણને કેવું, બધાની આપણે એકલા આનંદ કરી શકીએ. કોઈ પણ આપણું કંઈ, આપણે ઘરમાં કંઈ પ્રસંગ કરીએ કે કંઈ પણ કરીએ તો આપણે એકલા આનંદ ન કરી શકીએ. આપણને આનંદ કરવા માટે આપણે આપણા ફેમિલી વાળા જોઈએ, મિત્રો જોઈએ, સગાવાલા જોઈએ. આનંદ કરવા માટે હંમેશા સાથે હોઈએ તો આનંદ કરી શકીએ. તો અહીંયા અર્જુનજી ભગવાનને કેવું કહી રહ્યા છે કે હું આનંદ નહીં કરી શકું, કે આ જો યુદ્ધ જીતી પણ જઈશ ને સુખ મળી જશે રાજ્યનું, તો પણ હું આનંદ નહીં કરી શકું, કેમ કે મારી સાથે કોઈ આનંદ કરવા વાળું નહીં હોય. જો કેટલું બધું ભગવાનને કહી રહ્યા છે. અને દલીલો પણ કરે છે ભગવાનને, તો એ ન લડવાના કારણો આપે છે, પણ એ પણ કેવા ધર્મની સાઈડ હોય. કેવી કરુણાવશ થઈ અને કે આટલો બધો મહાવિનાશ થશે, હું આનંદ કેવી રીતે કરી શકીશ. અને પાપ નો આપણે આટલા બધા હણાશે તો મને પાપ લાગશે, હું નરકનો રસ્તો મારો ખોલી રહ્યો છું, એવું ભગવાનને કહી રહ્યા છે. કે આટલી બધા હત્યા થશે તો એ યોગ્ય નથી. અને જો અહીંયા ભગવાનને માધવ કરીને સંબોધન કરે છે અર્જુનજી. ભગવાનને માધવ કેમ કયા છે? કેમ કે માધવ એટલે કે લક્ષ્મીપતિ. શ્રી એટલે લક્ષ્મી, હંમેશા ભગવાનની સાથે હોય છે. ભાગ્યના પતિ છો, ભાગ્યની દેવીના પતિ છો તમે, અને મારા માટે દુર્ભાગ્યનો રસ્તો તમે ખોલી રહ્યા છો, મને તમે યુદ્ધ કરવા માટે પ્રેરી રહ્યા છો. કેટલી બધી દલીલ કરે છે અર્જુનજી ભગવાનને. તો આપણે આ સગાઓને મારીને આપણે કેવી રીતે ખુશ રહી શકીશું, એવું ભગવાનને કહી રહ્યા છે અહીંયા. તો ભગવાન હવે જેને કહેવાય ને કે યુદ્ધ કરવા માટે અર્જુનજીને પ્રેરી રહ્યા છે. કેમ કે કૌરવો જે છે ને એ આતતાઈઓ છે. કૌરવોએ કેટલું બધું પાંડવોને હેરાન કરવામાં કઈ પાછી કરી જ નથી કૌરવોએ. તમને બધાને ખબર હશે કયા કયા પ્રસંગો છે કે જે કૌરવોએ પાંડવોને હાનિ પહોંચાડી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. લાક્ષાગૃહમાં બાળવા માટે જી, ભીમને ઝેર આપવા. હા, યસ, ભીમને રવિ ઝેર પ્રભુ, આપ્યું. અક્ષય પ્રભુ, યસ, બરાબર છે બાપુશ્રી. યસ, ઓકે, ખૂબ સરસ.
તો ઝેર આપનાર, ભીમને એકવાર લાડુમાં ઝેર આપી અને ખવડાવી અને પછી સમુદ્રમાં ફેંકી દીધેલા હતા ભીમને, દુર્યોધન. પછી ઘરમાં આગ લગાડનાર, તો લાક્ષાગૃહનો આપણને પ્રસંગ ખબર છે. પછી જીવલેણ હથિયારોથી હુમલો કરનાર, ધન લૂંટનાર, સંપત્તિ પડાવી લે કે રાજ્ય તો હું 5 ગામ પણ નહીં આપું, દુર્યોધને કહી દીધેલું. શાંતિ પ્રસ્તાવ લઈને જ્યારે ભગવાન ગયા હતા ત્યારે ભગવાનને કહ્યું હતું કે હું 5 ગામ પણ નહીં આપી શકું, બીજાની એટલે કે જમીન કબજો કરનાર. તો આ જે કૌરવો જે છે આતતાઈઓ છે અને પત્નીનું અપહરણ કર્યું. તો આપણને ખબર છે દ્રૌપદીનો જે ચીર વસ્ત્રાહરણ થયેલું એ આખો પ્રસંગ આપણને પણ ખબર છે. તો આવા આક્રમણખોરોને તરત જ મારી નાખવામાં આવે છે અને શાસ્ત્ર કહે છે કે આવા આક્રમણખોરો જે છે એને મારવામાં પાપ નથી. તો અહીંયા ભગવાન એમને સમજાવી રહ્યા છે અર્જુનજીને કે તું ચિંતા નહીં કર. કૌરવો જે છે આતતાઈઓ, ભગવાને કૌરવોને આતતાઈઓ તરીકે વર્ણવેલા છે. અને એ પછી અર્જુનજી કહે છે કે કૌટુંબિક પરંપરાઓ જ્યારે કુટુંબમાં, હવે યુદ્ધ લડવા માટે કોણ જાય? પુરુષો જાય. તો એ પુરુષો જ્યારે જાય અને પુરુષો જો હણાય તો ઘરમાં વડીલો, સંસ્કાર સિંચન કરવા વાળા વડીલો જ ન હોય તો પછી પ્રજા કેવી ઉત્પન્ન થાય? વર્ણશંકર. અને પછી જો પુરુષો જ હણાઈ જશે અને જે કુળની સ્ત્રીઓ જે છે એ પ્રદૂષિત થઈ જશે. કેમ કે આજકાલ એવું, એટલે આપણે જઈને કહેવાય કે સ્ત્રીઓનો સ્વભાવ જે છે એ બહુ કોમળ હોય છે, કોઈની પણ વાતમાં તરત આવી જાય. અને જો અધર્મ કરવા માટે પ્રેરાશે કુળની સ્ત્રીઓ તો વર્ણશંકર પ્રજા ઉત્પન્ન થશે. અને એ પછી જે પ્રજા, હવે આપણે પણ જોઈએ કે સમાજમાં એ સમાજની જે વ્યવસ્થા જળવાતી હોય તો એ શેના લીધે? કેમ કે સમાજમાં એવી પ્રજા સારી હોય તો સમાજ વ્યવસ્થા જળવાય, રાષ્ટ્રની જે વ્યવસ્થા છે એ બધી જળવાય. તો જો કેટલું અર્જુનજી કેટલું વિચારે છે કે કૌટુંબિક પરંપરાઓ નાશ પામશે અને હંમેશા પિંડદાન હોય કે જે પિતૃ ક્રિયા ને બધું કરવાનું હોય તો એ હંમેશા પુરુષો કરતા હોય છે, આપણને ખ્યાલ છે. તો મૃત્યુની જે ક્રિયા હોય એ પુરુષો પિંડદાન ને બધું કરતા હોય. તો કે આવી જે પરંપરાઓ જે છે એ બધી નાશ પામશે જો આ યુદ્ધમાં આટલો મહાવિનાશ થશે. તો આ બધું વિચારી અને ભગવાન જે છે એ ભગવાનને કહી રહ્યા છે ને ના લડવાના કારણો આપી રહ્યા છે. અને આ ખૂબ સરસ રીતે ભગવાનને કહી રહ્યા છે. તો આ સંજયજી છે વર્ણન કરે છે અને ભગવાન અર્જુન જે છે એ ગાંડીવ ધનુષ નીચે મૂકી દે છે રથમાં અને પછી બેસી જાય છે અને મન દુઃખથી ભરાઈ ગયું છે. પણ આપણે જોઈએ છે કે કૌરવોની હાર તો નિશ્ચિત હતી, પણ સામે જે પાંડવો જે છે એમની જીત પણ નક્કી છે, કેમ કે એમની પક્ષે કૃષ્ણ છે. આપણને આ તો ખબર છે, પણ પાંડવોની જીતના બીજા પણ કારણો છે. હરે કૃષ્ણ. કયા છે? કારણ કે તે ધર્મમાં માર્ગે હતા. જી, ધર્મ હતો તેની સાથે. હા, બરાબર છે, ધર્મ હતો. પછી બીજું કઈ? પાંડવોની જીત નક્કી છે. કયા કારણો છે? કયા કારણોથી કૃષ્ણ હતા સાથે? એ પહેલું કારણ, બરાબર. પછી આપણે પહેલો શ્લોક જોયો, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે. હરે કૃષ્ણ. કુરુક્ષેત્ર પોતે ધર્મનું સ્થાન હતું એટલે. યસ, ખૂબ સરસ રવિ પ્રભુ. ઓકે, પછી બીજા કોઈ કારણો? પ્રીવિયસ બેચના કોઈ આપણા પાર્ટિસિપન્ટ્સ હોય તો બોલી શકે છે. નીતિ હતી. હા, નીતિ ધર્મની સાઈડ હતા. યસ, ખૂબ સરસ કંચન માતાજી. યસ, બીજું? ઉદ્દેશ સારો હતો. જી પ્રણવ પ્રભુ, તમારો અવાજ નહીં આવ્યો. ઉદ્દેશ સારો હતો. બસ, હા, ખરેખર સરસ, ખૂબ સરસ. તમે બધા ખૂબ સરસ જવાબો આપી રહ્યા છો. તો આપણે આવી રીતે ઇન્ટરેક્શન પણ સાથે સાથે કરતા રહીશું અને આ જ્ઞાન લેતા રહીશું. તો આ જે અર્જુનજીની જીતના, પાંડવોની જીતના 9 કારણો છે. તો પહેલું છે ધર્મક્ષેત્ર. કુરુક્ષેત્રને ધર્મક્ષેત્ર પણ કહેવાયું છે. કેમ કે જે કુરુક્ષેત્ર જે છે રણ મેદાન, ત્યાં ખૂબ જેને કહેવાય ને કે તપસ્વીઓએ તપ કરેલા છે. તો એટલા માટે ભગવાને ત્યાં એ
જમીન ભૂમિને વરદાન આપેલું છે કે આ જગ્યાએ જે કંઈ પણ કાર્ય થશે ત્યાં અને ધર્મની સાઈડ જે હશે એનો વિજય થશે. એટલા માટે કુરુક્ષેત્રને ધર્મક્ષેત્ર પણ કહેલું છે. ભાગવતમમાં પણ ખૂબ સરસ ઉલ્લેખ છે કુરુક્ષેત્ર માટે. ત્યાં બહુ તપસ્વીઓએ બધા રાજાઓએ કરેલું હતું. આપણે અત્યારે પણ જોઈએ છે કે ગ્રહણ સમયે આપણે ભગવાનનું નામ વધારે લેવાનું કહેવામાં આવે છે. શાસ્ત્ર કહે છે, આપણા ગ્રંથો, ધર્મ ગ્રંથો બધા છે એ કહે છે ગ્રહણ સમય. તો એ વૈદિક કાળમાં એવી પદ્ધતિ હતી કે ગ્રહણ સમયે આવા કોઈ જગ્યાએ બધા ભેગા થાય અને ભગવાનનું નામ બધા સાથે લેતા. એવો ઉલ્લેખ છે ગ્રંથોમાં. તો આ કુરુક્ષેત્રમાં એક વખત જ્યારે ભગવાન વ્રજ છોડી અને પછી ગયેલા છે, એ પછી જેને કહેવાય ને કે વ્રજવાસીઓ અને ભગવાન જ્યાં હતા ત્યાંથી પણ બધા આવ્યા અને બધા ભેગા થઈ અને ખૂબ સરસ જેને કહેવાય કે ભક્તિ કરી હતી. તો કુરુક્ષેત્ર જે છે એટલા માટે ધર્મક્ષેત્ર કહેવાય છે. એ પછી આવે છે દૈવી રથ. તો દૈવી રથ ભગવાન અર્જુનજીનો જે રથ છે અગ્નિ દેવતાએ એમને જેને કહેવાય ને કે આપેલો છે, અગ્નિ દેવતાએ આપેલો છે, એટલા માટે એ દૈવી રથ છે. અને એ પછી આવે છે કપિધ્વજ. કપિધ્વજ એટલે કે હનુમાનજી એમની સાથે છે, રથ ઉપર બિરાજમાન છે. રથ કેમ હનુમાનજી સાથે છે? ભગવાનની સાથે હનુમાનજી કેમ છે? એ જીતનું કારણ કેમ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જ્યાં રામ હોય ત્યાં હનુમાનજી હોય ને કૃષ્ણ રામ અવતાર છે ને. જી જી, ખૂબ સરસ બાપુશ્રી પ્રભુ. યસ. તો આ ભગવાન જ્યારે ત્રેતાયુગમાં રામ તરીકે આવેલા, ભગવાન કૃષ્ણના જ અવતાર છે રામ. ભગવાન ત્રેતાયુગમાં રામ તરીકે આવ્યા, દ્વાપર યુગમાં કૃષ્ણ તરીકે આવ્યા છે. ને હનુમાનજીએ ભગવાનની સેવા સ્વીકારેલી છે. તો હનુમાનજી હંમેશા ભગવાનની સાથે હોય છે. અને બીજી એક કથા જે છે ભીમ સાથે પણ જોડાયેલી છે. આપણે ક્યારેક કોઈ નાનો અધ્યાય હશે ત્યારે આપણે ક્યારેક લઈશું. તો ભીમને રક્ષણ આપવા માટે થઈને પણ હનુમાનજી આવેલા છે. તો આ રીતે હનુમાનજી પણ સાથે તે શંખનાદ, શંખનાદ આપણે જોયું કે ભગવાનનો શંખ જે છે પંચજન્ય શંખ એ દિવ્ય છે. ભગવાન સાથે જોડાયેલું જે છે એ બધું દિવ્ય છે. કેમ કે ભગવાન દિવ્ય છે એટલા માટે એમનો શંખ પણ દિવ્યનાદ છે. અને આ જે શંખનાદ છે એ પણ એક જીતનું કારણ હતું. ગાંડીવ ધનુષ્ય, તો ગાંડીવ ધનુષ્ય પણ અર્જુનજીને ઇન્દ્રજીએ આપેલું છે. ગાંડીવ ધનુષ્ય એકવાર જો આ પેલા અર્જુન જે છે ને ઘણા એવા યુદ્ધો જીત્યા છે. અર્જુનજી કઈ એવા નહોતા કે મૂંઝવણમાં મુકાય કે ડિપ્રેશનમાં આવે કે મારે યુદ્ધ લડવું નથી. આ પહેલા પણ અર્જુનજી ઘણા બધા યુદ્ધ જીતેલા છે. પરંતુ આ એક ભગવાનની લીલા છે. ભગવાને અર્જુનજીને યોગ માયામાં નાખ્યા છે કે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપી શકે આપણા માટે થઈ. અને ભગવાનજીએ અર્જુનજીને યોગ માયામાં નાખ્યા છે. એટલા માટે અર્જુનજી મૂંઝવણમાં મુકાયા છે. નહીં તો આપણે જોઈશું ડે બાય ડે અધ્યાયમાં અર્જુનજીનું પણ પાત્ર ખૂબ સરસ રીતે ભગવાને વર્ણવેલું છે. અનેક સર્ટિફિકેટો આપેલા છે અર્જુનજીને. તો અર્જુનજી તો મૂંઝવણમાં મુકાય એવા હતા જ નહીં. તો આ રીતે ગાંડીવ ધનુષ્ય અર્જુનજીને એકવાર સ્વર્ગમાં લડાઈ, આખું ભાગવતનમાં ખૂબ સરસ કથા છે. અને એમને ગાંડીવ ધનુષ્ય મેળવેલું છે, ઇન્દ્રજીએ આપેલું છે. ત્યક્તા જીવિતા, જો આ પહેલા અધ્યાયના 9મા શ્લોકમાં ત્યક્તા જીવિતા કરીને વર્ડ આવે છે. ત્યક્તા જીવિતા એટલે નેગેટિવ પ્રિડિક્શન. તો દુર્યોધને નેગેટિવ પ્રિડિક્શન કરેલું છે કે આજે મારી સાથે જે સેના જોડાયેલી છે એ બધા મારા માટે મરવા માટે તૈયાર થયા છે. દુર્યોધને એકચ્યુઅલી એવું કેવું જોઈએ કે આ બધા જે મારી સાથે આવેલા છે મને જીતાડવા માટે આવેલા છે. પરંતુ એવું વાક્ય સેન્ટેન્સ કે છે કે ભાઈ મારી માટે મરવા માટે તૈયાર થયેલા છે. તો આ નેગેટિવ પ્રિડિક્શન પહેલેથી જ આ દુર્યોધને કરેલું છે. એ પછી મોક્ષદા એકાદશીનો એ દિવસ હતો. અને લગભગ કહેવાય છે કે 64 કરોડ લોકો આ યુદ્ધમાં હણાયા હતા. આજે હું થોડોક ટાઈમ તમારો વધારે લઈ રહી છું, મને માફ કરજો.
કેમ કે આજે પહેલો દિવસ છે. આપણે બધી જે આ આપણો કોર્સ જે ચાલી રહ્યો હતો એનો માળખું પણ સમજવાનું હતું. આપણે આ પ્રભુપાદ વિશે પણ આપણે આ જાણવાનું હતું. આજે મહાત્મય લેવાનું હતું. એટલે આજે ટાઈમ થોડોક વધારે ગયો છે, તો મને માફ કરજો. તો એ પછી મોક્ષદા એકાદશી એ દિવસે અને ભગવાને બધાને જેટલા પણ ભગવાનના હાથે આ યુદ્ધમાં જેટલા પણ લોકો હણાયા એ બધાને ભગવાને મોક્ષ આપેલો છે, મુક્તિ આપી છે. એટલા માટે અને એ દિવસે મોક્ષદા એકાદશીનો દિવસ હતો. ભાગ્યલક્ષ્મી હંમેશા કૃષ્ણ હોય ત્યાં લક્ષ્મીજી હંમેશા ભગવાનના સહચરી છે. એટલે ભાગ્યલક્ષ્મી એમની હંમેશા સાથે હોય છે. અને શ્રી એટલે કે વિજય. શ્રી એટલે લક્ષ્મી અને શ્રી એટલે વિજય. તો એ પણ સાથે હતા ભગવાનની. અને ભગવાનની પાદ સેવનમની સેવા સ્વીકારેલી છે લક્ષ્મીજીએ. તો એમના સહચરી છે, એટલા માટે પણ એ જીતનું કારણ હતું. અને એ પછી ઋષિકેશ કીધા છે ભગવાનને. હરે કૃષ્ણ. ઋષિકેશ કેમ કીધા છે? કોઈએ વાંચ્યું હોય ભગવદ્ ગીતામાં? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઋષિકેશ કેમ કીધા છે? કોઈને ખ્યાલ છે? ઇન્દ્રિયો પર એમનું વર્ચસ્વ હતું એટલે. જી, ખૂબ સરસ પ્રભુ. તો ઋષિકેશ ભગવાનને ઇન્દ્રિયોના સ્વામી એટલે કે ઋષિકેશ ઇન્દ્રિયોના સ્વામી કહેલા છે ભગવાનને. ઋષિકેશ એટલા માટે કહેવાય છે. આ બધા હું ક્વેશ્ચન છે ને પાછળ હું કરીશ. તમારે કોઈએ નોટ ડાઉન કરવા હોય ને તો કરજો. અર્જુનજીના ન લડવાના કારણો કયા કયા હતા, પછી અર્જુનજીની જીતના કારણો, ભગવાનને ઋષિકેશ કેમ કયા છે. તો આ બધું આપણે પાછું જો રિવિઝન બહુ જરૂરી છે. તો ઋષિકેશ કીધા છે ઇન્દ્રિયોના સ્વામી. અને અહીંયા ભગવાને અર્જુનજીની ઇન્દ્રિયોને કંટ્રોલ કરી છે, એટલા માટે ભગવાનને ઋષિકેશ પણ કયા છે. આપણે જોયું ને કે અર્જુનજી જેને કહેવાય ને કે મૂંઝવણમાં મુકાય એવા હતા જ નહીં. આ પહેલા પણ એવા અનેક યુદ્ધો અર્જુનજી જીતી ચૂકેલા છે. અને અહીંયા ભગવાને અર્જુનજીને યોગ માયામાં નાખ્યા છે, એટલા માટે અહીંયા ભગવાનને ઋષિકેશ કીધા છે. ઇન્દ્રિયોને કંટ્રોલ કરી છે અર્જુનજીની ભગવાને. આપણી ઇન્દ્રિયોને પણ ભગવાન કંટ્રોલ કરે છે. કેવી રીતે આપણે આગળ ડે બાય ડે જોઈશું. ઇન્દ્રિયોના સ્વામી છે ભગવાન. તો આવા ભગવાન વિશે આપણે કાલે જાણીશું. ખૂબ સરસ અધ્યાય કાલનો પણ છે. ભગવાન બોલવાનું શરૂ કરશે. ભગવાનની એન્ટ્રી થવાની છે કાલે તો. ખૂબ સરસ રીતે. તો આ ભગવાન, તો આ કોપી ધ્વજ, શંખ, દિવ્ય શંખ, પછી આ જે રથ છે દૈવી રથ છે, મોક્ષદા એકાદશી, ત્યક્તા જીવિતા, એવા 9 કારણો છે અર્જુનજીની જીતના. તો આ ભગવદ્ ગીતામાં 18 અધ્યાય છે, 700 શ્લોક છે. પ્રથમ 6 અધ્યાય કર્મયોગ કહેવાય છે, જે મધ્ય 6 અધ્યાય છે ભક્તિ યોગ કહેવાય છે, અને છેલ્લા છે 6 અધ્યાય છે જ્ઞાન યોગ કહેવાય છે. તો આપણે ખૂબ સરસ આપણે સમજતા રહીશું. અને ભગવદ્ ગીતામાં આપણે 5 વિષયોને કવર કરવાના છે. એક છે ભગવાન, જીવ, પ્રકૃતિ, કર્મ અને કાળ. તો આ 5 સબ્જેક્ટને આપણે આવરી અને આપણે આ જ્ઞાનની ચર્ચા કરતા રહીશું ડે બાય ડે. ખૂબ સરસ. તમે બધા જોડાઈને રહેજો. અને આપણે આ હરે કૃષ્ણનું નામ જે છે હરે કૃષ્ણ મહામંત્ર, આપણે 4થા અધ્યાયથી આપણે એક માળા રોજ કરીશું અધ્યાય પૂરો થયા પછી. તો બધા જોડાયેલા રહેજો. તો આ સાથે આપણો અધ્યાય જે છે એ કમ્પ્લીટ થાય છે, પૂરો થાય છે. હરે કૃષ્ણ બધાને. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. જી પ્રભુ. હરે કૃષ્ણ. રેકોર્ડિંગ બંધ કરશો પ્લીઝ.